हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज आपणे नवा विडियो साथे हाजर थया छे। आज आपणे वटाणा बटाका अने टामेटानुं शाक बनावीशुं जे खूब सरस लागे छे अने बधानुं फेवरेट ज होय छे अने खावामां बी एटલું સરસ છે। એને પરોઠા સાથે, ભાખરી સાથે, રોટલા સાથે બધા સાથે ખવાય, પણ આજે આપણે પરોઠા સાથે સર્વ કરીશું એને। તો હું પહેલા એને ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। જો આમાં મેં 100 ગ્રામ વટાણા લીધા છે અને 2 નંગ બટાકા લીધા છે। એને મેં સમારી અને એને 5 મિનિટ મેં તપેલીમાં પાણી મૂકીને મીઠું નાખીને બોઇલ કરી લીધા છે। અડધી ચમચી મીઠું નાખીને 5 મિનિટ એને મેં બોઇલ કરી લીધા છે। એકદમ કૂક નથી કરવાના, આપણે હથકચરા જ એને બોઇલ કરવાના છે। પછી 2 નંગ ટામેટા છે, લીલા ધાણા છે, ગરમ મસાલો છે, આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે 2 ચમચી છે, અને મીઠું છે, 2 નંગ મરચાં છે સૂકા, ખાંડ છે 2 ચમચી, 1 ચમચી બેસન છે, હિંગ છે, પાણી છે અને રૂટિંગ મસાલા છે। આ હવે આપણે મેં પેનમાં મોટી 3 ચમચી તેલ મૂક્યું છે। હવે આપણે ગેસ ચાલુ કરીને બનવાની શરૂઆત કરીએ। જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું। ત્યાર પછી નાની 1 ચમચી આપણે હળદર ઉમેરવાની છે, જે એકદમ નાની ચમચી છે મારી, સોરી હિંગ ઉમેરવાની છે। ત્યાર પછી 2 મરચાં ઉમેરવાના છે, અને લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે। આપણે લસણ મરચાં આદુની પેસ્ટ સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં ટામેટાં ઉમેરીશું। થોડું ચડી જવા દઈએ, લસણની કચાશ જતી રહીને ત્યાં સુધી એને સાંતળીએ આપણે। જો આપણું લસણ આદુ મરચાંની પેસ્ટ સંતળાઈ ગઈ છે, હવે આપણે એમાં ટામેટાં ઉમેરી દઈએ। હવે ટામેટાને આપણે ચડવા દેવાના છે, ધીમા તાપે એને એકદમ સરસ ચડી જવા દેવાના છે। એને ઢાંકી દઈએ આપણે હવે, અને એને 5 મિનિટ સુધી ચડવા દઈએ। જો આપણા ટામેટા જો અધકચરા ચડ્યા છે, એમાં ચપટી આપણે મીઠું ઉમેરી દઈએ, જેથી ટામેટા જલ્દી ચડી જાય। હજુ અધકચરા ચડ્યા છે, આખા સરસ એને ચડી જાય એ રીતે ત્યાં સુધી થવા દેવાના છે। ફરી ઢાંકી દઈએ પાછા। જો આપણા ટામેટા સરસ ચડી ગયા છે, હવે આપણે એમાં મસાલા કરી લઈએ। જો અડધી ચમચી આપણે હળદર ઉમેરીએ છીએ, 1 ચમચી લાલ મરચું ઉમેરીએ છીએ, 2 ચમચી ધાણા પાવડર ઉમેરીએ છીએ, કેમ કે ધાણાની ફ્લેવર ખૂબ સરસ લાગે છે એમાં, વટાણામાં ધાણાની ફ્લેવર ખૂબ સરસ જાય છે। પછી ગરમ મસાલો પણ ઉમેરી દઈએ આપણે, અને હવે મિક્સ કરી લઈએ। મિક્સ કરીને આપણે થોડો અડધો કપ પાણી ઉમેરી દઈએ એમાં, જેથી આપણા મસાલા બળી નહીં જાય। હવે એમાં આપણે બેસન ઉમેરી દઈએ, એટલે આપણું બેસન પણ સરસ ચડી જાય અંદર। જો બેસન પણ આપણું અંદર ચડી જવું જોઈએ। જો આપણું બેસન ઉમેરી દીધું, બેસન ઉમેર્યા પછી આપણી ગ્રેવી સરસ ઠીક થઈ ગઈ છે। હવે એમાં આપણે આ વટાણા અને બટાકા બોઇલ કરેલા ઉમેરી દઈએ, અને એમાં 1 કપ જેટલું પાણી ઉમેરીએ આપણે। બેસન ઉમેર્યા પછી આપણી ગ્રેવી પણ સરસ ઠીક થઈ ગઈ છે અને ખૂબ સરસ દેખાય છે। જુઓ, હવે આને આપણે મસાલા કરી લઈએ। એમાં મીઠું ને ખાંડ ને બધું બાકી છે આપણે ઉમેરવાનું, તે ઉમેરી દઈએ। થોડુંક પાણી ઉમેરી લઈએ। હવે મસાલા કરીને એને ઢાંકીને 5 મિનિટ થવા દેવાનું છે આપણે। જો ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું ઉમેરીએ છીએ, ઓલરેડી પહેલાં આપણે ગ્રેવીમાં ઉમેર્યું હતું જ। 2 ચમચી ખાંડ ઉમેરી દઈએ છીએ। ખાંડ તમારે નહીં ઉમેરવું હોય તો બી ઓપ્શનલ છે, તમારે નહીં ઉમેરવું હોય તો બી ચાલે, જો તમને નહીં ભાવતું હોય તો।
પણ ખાંડ ઉમેરીએ ને તો ટામેટાની ખટાશ અને ખાંડ બે બેલેન્સ સરસ થાય છે અને ખૂબ સરસ ખાટું મીઠું લાગે છે. હવે ઢાંકીને એને 5 મિનિટ આપણે થવા દઈએ. જો હવે ખોલીને જોઈ લઈએ આપણે. જો મસ્ત શાક થઈ ગયું છે ગ્રેવી વાળું. હજુ 2 મિનિટ આપણે થવા દઈએ એને. જો મેં મેંદાનો લોટ બાંધી દીધો છે પરોઠા બનાવવા માટે. મેં મેંદો લીધો છે, એમાં મેં 3 ચમચી તેલ મૂક્યું છે અને મીઠું ઉમેરીને મેં પરોઠા જેવો લોટ બાંધી દીધો છે એનો. હવે આપણું શાક થઈ જાય એટલે આપણે પરોઠા વણી લઈએ. હવે જોઈ લઈએ આપણે શાક આપણું થઈ ગયું છે કે નહીં. જો મસ્ત થઈ ગયું છે. ગ્રેવી પણ એકદમ થીક સરસ થઈ ગઈ છે. જુઓ આપણે બેસન ઉમેર્યું છે ને એટલે આપણું તેલ પણ નથી દેખાતું એમાં અને થિકનેસ પણ એટલી સરસ થઈ ગઈ છે. જુઓ હજુ ઠંડુ થશે ને તો થોડું થીક થઈ જશે. હવે આપણે એમાં ધાણા ઉમેરી દઈએ. શાક આપણું તૈયાર છે. હવે એને આપણે ગેસ બંધ કરી દઈએ અને પરોઠા વણી લઈએ. જો હવે આપણે પરોઠા વણવાની શરૂઆત કરીએ. અટામણ લઈએ. હવે હવે ઉપર થોડું ઘી ઉમેરીએ. ઘી બધે ફેલાવી લઈએ આપણે. ઉપર અટામણ આપણે ભભરાવી લઈએ. હવે આપણે તવી ગરમ થાય એટલે અંદર પરોઠું ઉમેરી દઈએ. જો હવે આપણે પરોઠું ઉમેરી દઈએ અને એને બંને બાજુ સરસ શેકાવા દેવાના છે આપણે. બધા એ રીતે જ આપણે બનાવી દેવાના છે. એને પણ બીજા પરોઠા પણ પર ઘી લગાવી દઈએ. લોટ ભભરાવી લઈએ આપણે ઉપર બેસન અને અટામણ. ઘઉંનું અટામણ લીધું છે મેં. તમે ચોખાનું પણ લઈ શકો. જો આપણે આ ઉઠલાવી લઈએ, પલટાવી દઈએ. જો સરસ ચડી ગયું છે. હવે બીજી બાજુ પણ એ રીતે એને ચડવા દઈએ. જો આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે બીજી બાજુ પણ પલટાવી લઈએ. જો બીજી એક બાજુ પણ સરસ ચડી ગયું, બીજી પાછળના ભાગે પણ સરસ ચડી ગયું છે. હવે એને આપણે બંને બાજુ પલટાવીને સરસ ગુલાબી કલરની ભાત પડવા દઈએ એને. જો હવે બીજું પણ આપણે એ રીતે જ ચેડવી લઈએ. અને આ પરોઠા પણ આપણે ઘી લગાવી લઈએ. તમે બટર પણ લગાવી શકો. આપણે ઘી લગાવીએ છીએ. જો હવે આપણે શાક આપણું થઈ ગયું છે, પરોઠા પણ થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. જો મસ્ત ગ્રેવી
થોડું ઠંડુ થયું એટલે ગ્રેવી એની થીક સરસ થઈ ગઈ છે અને ચટાકેદાર લાલ લાલ મસ્ત બન્યું છે ને એકદમ સરસ ચટાકેદાર બન્યું છે. સુગંધ પણ એટલી સરસ આવે છે. જો હવે આપણું શાક તૈયાર છે. સર્વ પણ કરી લીધું છે અને આ લીલા ધાણાથી આપણે ગાર્નિશિંગ કરી લઈએ એને અને ખૂબ સરસ બન્યું છે. તો તમે પણ એ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આપણું શાક તૈયાર થઈ ગયું છે. પરોઠા પણ સર્વ કરી દીધા છે. લીલા મરચાં પણ એની સાથે આપણે સર્વ કર્યા છે. ખૂબ સરસ લાગે છે. એટલું ટેસ્ટી પણ બન્યું છે. સુગંધ પણ એટલી સરસ આવે છે અને રૂટિન મસાલાનું છે, કોઈ બહારથી લાવવાનું નથી. ને વટાણા મટરનું શાક તો વટાણા બટાકાનું શાક તો ભાગ્યે જ કોઈ હોય કે જેને ના ભાવતું હોય. બધાને ઓલ ફેવરેટ હોય છે. તો તમે પણ એ રીતે ઘરે જરૂરથી બનાવજો. લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો, સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. રેસીપી બને એટલે શેર પણ કરજો. તો હવે આપણે નવા વિડીયોમાં મળીશું મિત્રો. બાય, જય શ્રી કૃષ્ણ.